અને હવે વાત રાહુલ ગાંધી હાજર હો तो राहुल गांधी आज सूरत कोर्ट में हाजर थशे। बदनक्षी केस में आज चुकादो आवे तेवी संभावना छे। राहुल गांधी थोड़ीवार में सूरत पहुंची ने 11 वागे कोर्ट में हाजर थवाना छे। मोदी अटक पर करेली टिप्पणी पर मानहानिनो केस तेमनी सामे थयो छे। भाजपना धारासभ्य अने पूर्व मंत्री पूर्णेश मोदीए तेमनी सामे मानहानिनो केस कर्यो छे। 2019 लोकसभा चूंटणी प्रचार दरमियान राहुल गांधीए कर्नाटक में तेमना भाषण में मोदी अटक विषे एक निवेदन आप्युं हतुं, जेना पर केस नोंधवामां आव्यो हतो। राहुल गांधीना आ निवेदन पर राजकारण पण गरबायुं हतुं। हवे आ केस में आजे चुकादो आवे तेवी संभावना छे। राहुल गांधीना सूरत आगमन ने लईने एरपोर्ट थी लई कोर्ट परिसर सुधी पोलीसनो चापतो बंदोबस्त गोठवी देवामां आव्यो छे। साथे ज राहुल गांधीना स्वागत माटे शहर कोंग्रेसे 3 स्वागत राख्या छे। मगदल्ला चौकड़ी, एसवीएनआईटी अने पूजा अभिषेक अपार्टमेंट पासे स्वागत कक्ष गोठववामां आव्यो छे। मोटी संख्यामां कोंग्रेसी कार्यकरो हाजर रहेशे। अगाउ आ केसमां राहुल गांधी 2 वखत हाजरी आपी चुक्या छे। साथ ज कोर्टे प्रक्रिया पूर्ण थया बाद राहुल गांधी संभवित सर्किट हाउस खाते नेताओ साथे बैठक करी शके छे तेवी संभावना छे। बैठक पूर्ण कर्या बाद राहुल गांधी बपोरे 2.5 कलाकनी फ्लाइट में सूरत एरपोर्ट थी दिल्ली जवा माटे रवाना थशे। तो सूरत कोर्ट में आज हाजर थशे राहुल गांधी। तेमनी सामे जे मानहानिनो केस दाखल थयो छे तेना माटे आज चुकादो आवे तेवी शक्यता छे। से टिप्पणी नहीं की जा सकती। हर परिस्थिति का मुकाबला करने के लिए कांग्रेस तैयार है। हम झुकने वाले नहीं है, हम लड़ेंगे और हम जीतेंगे। समग्र गुजरात माथी कांग्रेस ना आगेवानो आवी रह्या छे। साउथ गुजरात माथी राहुल जी ने सत्कारवा माटे, अभिवादन करवा माटे कार्यकरो ने आगेवानो आवी रह्या छे। राहुल जी सामे जे केस छे ए न्यायपालिका जे कई चुकादो आपशे ए आजे जोईशुं। मुद्दो ए छे आ देश में मोघवारीए माजा मूकी छे, आ देश में कायदो ने व्यवस्था पड़ी भागी छे। त्यारे कांग्रेस कार्यकर्ताओनो बहु मोटो आक्रोश छे अने धीरे धीरे जनता में पण आ आक्रोश वधवानो छे कि आ प्रकारनो जो राहुल जी ने सामे पण करवामां आवे तो सामान्य लोकोनी तो शुं दशा थाय। तो आज विषय वधु जानकारी मेळवीशुं। सूरत एरपोर्ट थी अमारा संवाददाता भावीन जोड़ाई गया छे, साथ ज सूरत कोर्ट थी अमारी साथे अमारा संवाददाता कीर्तेश पण जोड़ायेला छे। भावीन, सौथी पहेला आपनी पासे आवा मांगीश, सूरत एरपोर्ट खाते अत्यारे आप उपस्थित छो, केवी हिलचाल आप त्यां जोई रह्या छो अत्यारे? ચોક્કસ કૃતિ, સુરત એરપોર્ટ ખાતે હવે 15 મિનિટનો જેટલો સમય બાકી રહ્યો છે અને 15 મિનિટની અંદર જ રાહુલ ગાંધી છે એ એર એશિયાની જે ફ્લાઇટ છે એર એશિયાની ફ્લાઇટમાં સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને ત્યારબાદ અહીંથી સીધા સુરત નામદાર કોર્ટ ખાતે હાજર થશે। જે રીતના બદનક્ષી જે દાવો કરવામાં આવ્યો હતો અને આજે 3જી વાર રાહુલ ગાંધી સુરત કોર્ટ ખાતે આવી રહ્યા છે અને જે કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ, રઘુ શર્મા સહિતના જે નેતાઓ છે એમને લેવા માટે આવી ચૂક્યા છે। હાલ જે આદિવાસી જે નેતા ધારાસભ્ય જે છે દિગ્ગજ ધારાસભ્ય અનંત પટેલ પણ આવી ચૂક્યા છે। અનંત પટેલ સાથે સીધી વાત કરવાના પ્રયત્ન કરીશું। અનંતભાઈ, રાહુલજી આજે એક ન્યાયના માટે આવી રહ્યા છે, કોર્ટમાં આવી રહ્યા છે અને લગભગ આજે જજમેન્ટ પણ થવાનું છે એના માટે આવી રહ્યા છે। અમે બધા જ એમના સ્વાગત માટે બધી તૈયારીઓ કરી છે। એ દાવો તો કોર્ટમાં ચાલે છે એટલે એના વિશે કહેવાનું કંઈ ઉચિત નથી, પરંતુ કોઈક સમાજના માટે ટિપ્પણી અથવા કોઈ સમાજના માટે ખોટું રાહુલજી વિચારી ન શકે, પરંતુ એને તોડી મરોડીને લોકો સુધી મૂકવામાં આવ્યો છે। પ્રીતિ, જે રીતના જે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ પણ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે જે ચુકાદો છે એ ચુકાદાને લઈને કોઈ એક કોંગ્રેસના જે નેતાઓ છે કશું બોલવા તૈયાર નથી, કારણ કે નામદાર હાઈકોર્ટનો જે ચુકાદો છે એના માટે કશું બોલવાનું, પરંતુ ક્યાંક ને ક્યાંક સીધા આક્ષેપો જે છે રાહુલ ગાંધીને લઈને ભાજપ લગાવી રહ્યા છે કે તોડી મરોડીને આ રીતે કોંગ્રેસને તોડી મરોડી કરવા માટે કોંગ્રેસને આ પ્રયત્નો ભાજપ દ્વારા થઈ રહ્યા છે। હવે સીધા આક્ષેપો રઘુ શર્મા સહિતના જે દિગ્ગજ નેતાઓ સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને હવે અનંત પટેલે પણ સીધા આક્ષેપો આ રીતના લગાવી રહ્યા છે। બિલકુલ, કીર્તિશ અમારી સાથે જોડાયેલા છે। કીર્તિશ, જે પ્રકારે વાત કરી કોર્ટ ખાતે અત્યારે આપ ઉપસ્થિત છો, રાહુલ ગાંધી થોડીક ક્ષણો બાદ ત્યાં પહોંચી જશે, કોર્ટમાં કેવી હિલચાલ આપ જોઈ રહ્યા છો, કોણ કોણ ત્યાં પહોંચી ચૂક્યું છે?
હા બિલકુલ પ્રીતિ, 2019ની લોકસભાની ચૂંટણી દરમિયાન કહી શકાય રાહુલ ગાંધીએ કર્ણાટક ખાતેની એક સભામાં જે રીતે ટિપ્પણી કરી હતી, આ ટિપ્પણીને લઈને સુરતના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી એવા પુર્ણેશ મોદીએ આ મામલે સુરતની કોર્ટમાં માનહાનિનો એક કેસ કર્યો હતો. જો કે સુરત કોર્ટના દ્રશ્યો પહેલાં બતાવવા માગીશ. સુરત કોર્ટ છે, સુરત કોર્ટ પોલીસ છાવણીમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. તમામ લોકોને કોર્ટમાં આવતા અટકાવવામાં આવી રહ્યા છે. જે લોકોની તારીખ છે તે સિવાય કોઈને પણ કોર્ટમાં પ્રવેશ આપવામાં નથી આવતો, કારણ કે દેશમાં જે કોંગ્રેસ દેશની સૌથી મહત્વની પાર્ટી ગણાતી એવી કોંગ્રેસ અને તેમના પણ રાહુલ ગાંધી છે કે તેમની સિક્યુરિટીને ધ્યાનમાં રાખી આ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. એરપોર્ટથી લઈ સુરત કોર્ટ સુધીના તમામ રસ્તે પોલીસને તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને કોર્ટ પરિષદમાં એનએસજી કમાન્ડો દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. દ્રશ્ય જોઈ શકાય છે. ઉચ્ચ અધિકારીઓ, જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના તમામ અધિકારીઓ કોર્ટ બિલ્ડિંગમાં સતત મોનિટરિંગ કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે આ કેસને લઈને સંભવિત ચુકાદો આવવાનો છે ત્યારે 10 વાગ્યાની આજુબાજુ રાહુલ ગાંધી સુરત એરપોર્ટ પર ઉતર્યા બાદ તેઓ સીધા સુરત કોર્ટમાં આવશે. કોર્ટમાં 1 કલાકની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ કહી શકાય છે કે સુરત કોર્ટથી માત્ર 500 મીટર દૂર આવેલા સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજાય તેવી શક્યતા છે. કારણ કે થોડા સમય પહેલાં જ એટલે કે જે પ્રકારે વિધાનસભાની ચૂંટણી પતી છે અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી ફરી એક વખત આવી રહી છે ત્યારે કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો ભરવા માટે આ મિટિંગ કરે તેવી શક્યતાઓ છે. ગુજરાતભરના કોંગ્રેસના અગ્રણી નેતાઓ, અગ્રણી કાર્યકર્તાઓ સુરત પહોંચ્યા છે. ખાસ કરીને સુરત એરપોર્ટથી લઈ કોર્ટ સુધી 3 જગ્યા પર શક્તિ પ્રદર્શન અથવા તો કહી શકાય કે રાહુલ ગાંધીનું સ્વાગતની તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ કરીને આજના આ કેસમાં જે પ્રકારે છેલ્લા 2 વર્ષથી એટલે કે 2019માં બનેલી આ ઘટના 2020માં આ કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને હવે 2 વર્ષ બાદ જ્યારે ચુકાદો આવે છે ત્યારે સંભવિત ચુકાદામાં કહી શકાય રાહુલ ગાંધીને નિર્દોષ અથવા તો કસૂરવાદ બેમાંથી જે ઠેરવે તેમાં જો કસૂરવાર ઠેરવવામાં આવે છે તો તેમને અહીંયાથી જ જામીન આપવામાં આવશે. અને જો આ કેસમાં રાહુલ ગાંધીની જીત થાય છે તો ચોક્કસ પુર્ણેશ મોદી આ કેસને લઈને ગુજરાત હાઈકોર્ટમાં જાય તેવી શક્યતાઓ પણ પ્રીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. બિલકુલ કીર્તિશ, આભાર આપનું જાણકારી માટે. તો જે પ્રકારે વાત કરીએ મોદી અટક પર રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી હતી ને ત્યારબાદ તેમની પર માનહાનિનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. લગભગ 2019થી જે કેસ ચાલી રહ્યો છે આજે તેની ચુકાદો આવી તેવી સંભાવના છે. સુરત કોર્ટમાં રાહુલ ગાંધી હાજર થવાના છે. સૌથી પહેલા સુરત એરપોર્ટ પર તેઓ પહોંચશે અને ત્યારથી સીધા જ સુરત કોર્ટ ખાતે તેઓ પહોંચવાના છે. ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આજે ચુકાદો આવશે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને હવે વાતમાં મોતની. રમતા રમતા, ડાન્સ કરતા, યોગ કરતા મોત. હવે તો વાત કરતા કરતા હાર્ટ એટેકથી મોતની ઘટના બની છે. સંઘ પ્રદેશ દમણમાં એક વ્યક્તિ પોતાના પિતા સાથે વાતો કરી રહ્યા હતા અને અચાનક ઢળી પડ્યા. બાદમાં હોસ્પિટલ ખસેડ્યા હતા. તેમને તબીબોએ મૃત જાહેર કર્યા હતા. વાતો કરતા કરતા મોતની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દમણના દેવકા તાયવાડમાં રહેતા 52 વર્ષીય દીપક ભંડારી નામના હોટલ સંચાલક હોટલ બહાર જ પોતાના પિતા સાથે બાઇક પર બેસીને વાતો કરી રહ્યા હતા. સીસીટીવીમાં જે પ્રકારે જોઈ શકાય છે તેમ હોટલના કમ્પાઉન્ડમાં જ 52 વર્ષીય દીપક ભંડેરી બાઇક પર બેસી સામે પિતા સાથે તેઓ વાતો કરી રહ્યા હતા અને અચાનક તેઓ બાઇક પરથી ઢળી પડ્યા હતા. પિતા સામે જ પુત્ર આ રીતે ઢળી પડતા પિતાએ પણ દોડાદોડ કરીને બૂમો પાડી હતી, જે બાદ હોટલનો સ્ટાફ તાત્કાલિક દોડી આવ્યો હતો અને દીપકભાઈને નજીકની મરવડ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબોએ દીપકભાઈને મૃત જાહેર કર્યા હતા. મૃતક દીપકભાઈના પિતાના મતે તેમનો પુત્ર સ્વસ્થ હતા અને તેમને કોઈ તકલીફ નહોતી. રાજ્યમાં છેલ્લા 2 મહિનામાં આવી ઘટનાઓ વધતી જઈ રહી છે, જેમાં રમતા રમતા મોત, ડાન્સ કરતા મોત, યોગ કરતા કરતા મોતના બનાવો સામે આવી રહ્યા છે. તો યુવાનોમાં છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને રમતા રમતા યુવકોને અટેક આવવાના કિસ્સા પણ વધ્યા છે અને રમતા રમતા યુવકોનું મોત પણ થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા જ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા રમતા યુવકને હાર્ટ એટેક આવ્યો અને આ ઘટનામાં 45 વર્ષીય મયુર મકવાણા નામના યુવકનું મૃત્યુ નિપજ્યું હતું. રાજ્યમાં 2 મહિના જેટલા દિવસમાં રમતા રમતા મોતની આ 8મી ઘટના સામે આવી હતી. ત્યારે યુવાનોમાં વધતા જતા હાર્ટ એટેકના બનાવો
ચિંતાનો વિષય બન્યો છે. નોંધનીય છે કે અગાઉ એક યુવકનું નાચતા નાચતા મોત નીપજ્યું હતું. પંચમહાલ જિલ્લાના રજાયતા ગામે વરરાજાને ડીજેના તાલે નચાવતા મિત્રને એટેક આવી ગયો હતો. વરરાજાને નચાવતા યુવકને ચક્કર આવતા તે ઢળી પડ્યો હતો, જેને હોસ્પિટલ લઈ જવાય તે પહેલા જ તે મોતને ભેટ્યો હતો. અને હવે વાત કરતા કરતા એક યુવક મોતને ભેટ્યો છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો જેતપુરના જેતલસર પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં બે લોકોના મોત થયા છે. કાર અને બાઇક વચ્ચે ગબખવાર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બાઇક પર સવાર બંનેના મોત થઈ ગયા છે. જેતપુર પોલીસની ટીમ સ્થળ પર પહોંચી છે. તો જેતલસર પાસે અકસ્માતની ઘટના છે, બે લોકોના મોત થયા છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બાઇક પર સવાર બે યુવાનોના મોત થયા છે. અને હવે વાત કમોસમી વરસાદની. રાજ્યના 19 જિલ્લા માટે આજનો દિવસ ભારે. રાજ્યમાં આજે 19 જિલ્લામાં માવઠું પડી શકે છે. કેટલાક જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. રાજ્યના ઘણા જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો અમદાવાદમાં પણ આજે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સતત માવઠાના બહાવથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો આજની જો વાત કરીએ, લગભગ 19 એવા જિલ્લાઓ છે જે આજે માવઠું પડી શકે છે. વાત કરીએ ગાંધીનગર, શ્રી અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આ તમામ જે જિલ્લાઓ છે આજે ત્યાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજના દિવસની આગાહી છે કે આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. આજનો જે કમોસમી વરસાદ માટે જે આજે આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા પણ છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ગાંધીનગર, મધ્ય ગુજરાતનો પણ તેમાં સમાવેશ થાય છે, ત્યાં પણ આજે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવે માવઠું એક જ દિવસ છે એવું માનીને ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. જો કે સૌરાષ્ટ્ર, કચ્છના ચાર જિલ્લામાં છેલ્લા 10 દિવસમાં નથી પડ્યો તેવો કમોસમી વરસાદ આજે પડી શકે છે. ખેડૂતોમાં ખળભળાટ મચાવી દેનારી આગાહી. સૌરાષ્ટ્ર, કચ્છમાં થશે ક્યારે ન પડ્યું હોય એવું માવઠું. કચ્છમાં પડી શકે છે ચોમાસા કરતા પણ વધુ વરસાદ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરેલી આગાહીએ સૌરાષ્ટ્ર, કચ્છના ખેડૂતોની ઊંઘ ઉડાડી દીધી છે. કારણ કે છેલ્લા 2 દિવસથી ચોમાસા જેવા વરસાદનો સામનો કરી રહેલા અમરેલી, જામનગર, દ્વારકા અને કચ્છ જિલ્લા પર હજુ પણ મોટો ખતરો તોળાઈ રહ્યો છે. આ જિલ્લામાં હજુ પણ પાકનો કચ્છર ઘાણ બોલાવે એટલો વરસાદ થઈ શકે છે. એમાં કચ્છને લઈને કરાયેલી આગાહી અતિ ભયંકર છે. 23 માર્ચ 2023 ના રોજ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અને જેની અંદર ખાસ કરીને જે કચ્છના દરિયાઈ કાંઠાના તમામ ભાગો છે એ ભાગોમાં તીવ્ર માવઠાની શક્યતાઓ છે. સામાન્ય કરતા વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને ઘણી વખત કચ્છની અંદર ચોમાસા દરમિયાન જે વરસાદ ન પડ્યો હોય એટલી માત્રામાં પણ વરસાદ પડી શકે તેવું હાલ અમે માની રહ્યા છીએ. માવઠાની સંભાવના સમગ્ર ગુજરાતમાં છે, પરંતુ કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને અમરેલીમાં નદીઓમાં પૂર આવે એવી સ્થિતિનું નિર્માણ ગુરુવારે થશે. પરેશભાઈના અનુમાન પ્રમાણે ઓછામાં ઓછા 1.5 ઇંચથી લઈને કેટલીક જગ્યાએ 2 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકશે. તમામ વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. પણ સામાન્ય રીતે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર 5 મિલીમીટર થી લઈ અને 12 મિલીમીટર માવઠાની શક્યતાઓ છે. પણ જ્યારે અમરેલી, જામનગર અને દ્વારકા જેવા વિસ્તારો છે ત્યાં મિનિમમ 18 મિલીમીટર થી લઈ અને 35 થી 40 મિલીમીટર સુધીનું માવઠું થાય તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીના અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ પર વધુ ખતરો છે. ઉપરાંત મધ્ય ગુજરાતમાં 1-2 જગ્યાએ માવઠું થશે. ઉત્તર ગુજરાતમાં કોઈક જગ્યાએ માવઠું થશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તાર પર પણ માવઠાનો ખતરો છે. સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે.